હેલો ફ્રેન્ડ્સ, કોસ્મોસના ઈ-લર્નિંગ સેશનમાં હું આપનું સ્વાગત કરું છું. લાસ્ટ વિડીયોમાં આપણે જોયું વોટ ઇઝ પ્રોગ્રામિંગ. આજના સેશનમાં સી લેંગ્વેજની સિરીઝમાં આપણે જોશું ઇન્ટ્રોડક્શન ઓફ સી લેંગ્વેજ. ફ્રેન્ડ્સ, કોઈ પણ પ્રોગ્રામર પોતાના પ્રોગ્રામિંગ કેરિયરની શરૂઆતમાં લર્નિંગ લેવલ જે હોય છે તે સી લેંગ્વેજથી જ શરૂ કરે છે. સી લેંગ્વેજને બેઝિક લેંગ્વેજ પણ કહેવામાં આવે છે. તો ચાલો જોઈએ. સી એ પ્રોગ્રામિંગ લેંગ્વેજ છે જે ડેનિસ રિચી દ્વારા AT&T લેબમાં બનાવવામાં આવી હતી. સી લેંગ્વેજને મિડલ લેવલ લેંગ્વેજ પણ કહેવામાં આવે છે કારણ કે સી લેંગ્વેજ એ હાઈ લેવલ લેંગ્વેજ અને મશીન લેવલ લેંગ્વેજનો કોમ્બિનેશનથી બનાવવામાં આવી છે. ફ્રેન્ડ્સ, તો આ હતી સી લેંગ્વેજની થોડી માહિતી. નેક્સ્ટ વિડીયોમાં સી લેંગ્વેજમાં આપણે સિમ્પલ આઉટપુટ આપતો પ્રોગ્રામ હેલો વર્લ્ડ જોઈશું.